ગુડ મોર્નિંગ વિદ્યાર્થીની બહેનો, કેમ છો? મજામાં છો? હા, શું કરો છો બધા? હવે તો થોડા સમયમાં શાળા શરૂ થવાની, બરાબર ને? એટલે તમને એકદમ મજા પડી જશે સ્કૂલે આવવાની. આવશે ને? મજા આવશે ને તમને? સારું, ચાલો આજે તમારા માટે કંઈક સરપ્રાઈઝ છે. શું છે તમારા માટે? સરપ્રાઈઝ છે. આપણે જોઈએ છીએ કે દર મહિને આપણે કોઈક ને કોઈક જગ્યાની શૈક્ષણિક મુલાકાત લઈએ છીએ. શું લઈએ છીએ? શૈક્ષણિક મુલાકાત, વર્ચ્યુઅલ મુલાકાત. અત્યારે આપણે વર્ચ્યુઅલ લેવી પડે કારણ કે શાળા ચાલુ નથી કોરોનાને લીધે, બરાબર? એટલે વર્ચ્યુઅલ મુલાકાત લેવી પડે, બરાબર? તો એ વર્ચ્યુઅલ મુલાકાત માટે આપણે દર મહિને કોઈક અલગ અલગ જગ્યાએ જઈએ છીએ. તમને હું સરસ મજાના ચિત્રો અને બધું બતાવું છું, તમે ત્યાંની માહિતી મેળવો છો, સરસ મજાના પ્રશ્નોના ઉત્તર આપો છો, બધું જ કરો છો, બરાબર? તો આજે આપણે જઈશું કોઈક એવી જગ્યાની કે તે તમે જોઈ જ નથી, એકદમ નવી તમારા માટે, બરાબર? ચલો, નીચે ચિત્ર દેખાય છે, કોઈ ગેસ કરી શકે છે શાનું ચિત્ર છે? ગેસ કરો જો. શું લખ્યું છે? કંઈ ખ્યાલ આવે છે? બીજું ચિત્ર બતાવો. અહીં ક્યાંક કંઈક ખ્યાલ આવે છે? જુઓ, આ બધા ચિત્રો તમારા માટે મેં મૂક્યા છે, બરાબર? કંઈક થોડી ઘણી તમને સમજ પડી હોય, પડે છે? ચાલો, યસ. શું લખ્યું છે? ફિશ એક્વેરિયમ. શું લખ્યું છે? ફિશ એક્વેરિયમ એટલે કે માછલીઘર. ફિશ એક્વેરિયમ એટલે માછલીઘર, બરાબર? તો આજે આપણે શાની મુલાકાત લઈશું? સુરતમાં આવેલા શ્રી જગદીશચંદ્ર બોઝ માછલીઘરની, બરાબર? અહીંયા નામ લખ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ, હું બતાવું છું. જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ, પાલ, અડાજણ, સુરત. આટલું સરસ સુંદર એક્વેરિયમ ક્યાં આવેલું છે? સુરતમાં જ આવેલું છે, બરાબર? ખબર છે ખરી તમને બધાને? નથી ખબર? ખબર છે? વેરી ગુડ. જેને નથી ખબર એ આજે આના ઉપરથી માહિતી મેળવી લેજો. પછી તમારે પણ જ્યારે પણ ત્યાં જવું હશે તો જવાશે, બરાબર? એટલે આ છે એક્વેરિયમનો મેઇન ગેટ. જ્યાં એક્વેરિયમની એન્ટ્રી થાય છે ને, જ્યાંથી આપણે અંદર જવાય છે ને, એ છે. લખ્યું છે ઉપર, જુઓ, એક્વેરિયમ. કેટલું સરસ મજાનું આજુબાજુ ચિત્રો દોર્યા છે, કલરિંગ કર્યું છે, બરાબર? આપણે આગળ જોઈએ. જુઓ, અહીં લખ્યું છે ફિશ એક્વેરિયમ, માછલીઘર. માછલીઘરમાં શું શું જોવા મળે છે? ખબર જ હશે તમને બધાને, બરાબર ને? ચાલો, પછી આપણે આગળ જોઈએ. અરે વાહ! માછલીઘરમાં ત્યાં જ શું મૂક્યું છે? સરસ મજાનું સ્કેલેટન જેવું મૂક્યું છે, બરાબર? હાડપિંજર ટાઈપ, એટલે કે કંઈક સરસ મજાની માછલીઓ કઈ રીતે હોય છે, એમનું શરીર બંધારણ કઈ રીતે હોય છે, એની સમજ આપી છે, બરાબર? આ તમને દેખાય છે એકદમ એન્ટ્રન્સ છે કે જ્યાંથી તમારે જઈને અહીં બાજુમાં ટિકિટ વિન્ડો છે. શું છે? ટિકિટ વિન્ડો. તમારે ટિકિટ લેવાની છે. પણ જુઓ, ગભરાઈ નહીં જતા, ટિકિટ બહુ નજીવા દરની છે. આ માછલીઘર, આ જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ આપણા માટે સુરત મહાનગરપાલિકાએ બનાવ્યું છે, એસએમસી, બરાબર? અને એસએમસી દરેક જાહેર જનતા માટે એમણે આ ખુલ્લું મૂક્યું છે. બધા જ અહીં જઈ શકે, બધા જ અહીં મુલાકાત લઈ શકે. એટલે એમણે ટિકિટ દર ખૂબ જ નજીવો રાખ્યો છે, બરાબર? નજીવો ટિકિટ દર કેમ રાખ્યો છે? કારણ કે માછલીઓને અંદર બહુ સરસ વાતાવરણમાં રાખવી પડે છે, ઠંડકવાળા, એસીવાળા. એમનું ત્યાં ક્લિનિંગ કરવું પડે, સાચવણી કરવી પડે, ખોરાક પૂરો પાડવો પડે, બરાબર? એટલે આ બધું કરવું હોય તો એના માટે શું થાય કે ત્યાં થોડી નાની નજીવી ટિકિટ દર રાખવું પડે કે જેને કારણે એ લોકો સારી રીતે તેનું સંચાલન કરી શકે, બરાબર? એટલે આ ટિકિટ વિન્ડો છે, ત્યાંથી આગળ જઈશું એટલે જુઓ, યસ, કેટલી સુંદર માછલીઓ, વ્હાઈટ વ્હાઈટ, નાની નાની, ક્યુટ ક્યુટ. દેખાય છે તમને આટલી સરસ માછલીઓ? જુઓ, નીચે લખ્યું છે જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ, સુરત, બરાબર? આટલી સુંદર માછલીઓથી ભરેલું માછલીઘર આપણા સુરતમાં છે. અને આપણે એટલી એના પ્રમાણે ત્યાં જતા પણ નથી. હવે જશો ને તમે લોકો? ચોક્કસ જજો. જો ખૂબ સુંદર માછલીઓ છે, અહીં રંગબેરંગી માછલીઓ છે, ખૂબ જ સુંદર મજાની કલરિંગ માછલીઓ જોવા મળશે. બધી જાત જાતની, દરેક પ્રકારની અલગ અલગ જગ્યાએથી લાવીને માછલીઓને અહીં ભેગી કરી છે. બધાને પોતાના અલગ અલગ નાના નાનકડા ઘરમાં રાખ્યા છે, બરાબર? જુઓ, અહીં શું દેખાય છે? અરે વાહ! ટનલ છે. ટનલ તમને ખબર છે ને, બોગદું જેવું હોય ટનલ, કે નીચેથી આપણે પસાર થવાનું અને ઉપર તમને શું દેખાય? ઉપર પાણી હોય, આજુબાજુ પાણી હોય, અને એ બધામાં સરસ મજાની નાની મોટી કલરિંગ રંગબેરંગી માછલીઓ ફરતી હોય. મજા આવી જાય? જોવાની મજા આવે કે નહીં આવે?
આ ટનલ છે સુરતમાં જે એક્વેરિયમ આવેલું છે એની અંદરની આ ટનલ છે અને તમે ત્યાંથી પાસ થાઓ એટલે 3 બાજુ તમને પાણી દેખાય. પાણીની અંદર તમને જળચર બધી જાળી ઝાંખર નાના નાના પાંદડા એવું બધું દેખાય. એ શા માટે રાખવામાં આવે? માછલી માટે રાખવામાં આવે કે માછલી ત્યાંથી પોતાનો ખોરાક લઈ શકે, એની પાસે વિહાર કરી શકે. બરાબર. અને જુઓ તમારી ઉપરથી માછલી પસાર થાય છે ને મજાનું? હા, આજુબાજુમાંથી પસાર થાય છે. કેટલી મજા આવે આ જોવાની. ચાલો આગળ જઈએ. અરે વાહ, કેટલા બધા લોકો આવ્યા છે એની મુલાકાતે. તમને ખબર નહીં હશે પણ પહેલાં તો સ્કૂલમાંથી પણ નાના નાના પિકનિક પર અહીં લાવવામાં આવતા હતા. બરાબર, કે એ પિકનિકમાં તમને આ બતાવવામાં આવતું હતું. પણ હવે તો શું કરીએ, કોરોના છે. કોરોના જશે પછી આપણે એની પણ મજા લઈશું. બરાબર, જુઓ કેટલા બધા લોકો આવ્યા છે ને સામે કેટલું મોટું વિશાળ માછલીનું નાનું ઘર છે, માછલીનું મોટું ઘર છે અને એની અંદર કેટલી બધી માછલીઓ છે, નાની મોટી દેખાય છે કલરિંગ. ચલો આગળ જઈએ. અરે વાહ, સ્ટારફિશ. ખબર છે આ સ્ટારફિશ છે? ઓળખતા આવડે છે? આનો શેપ કેવો છે? સ્ટાર જેવો છે, એટલે એને શું કહેવાય છે? સ્ટારફિશ. કેટલી સુંદર છે, ઓરેન્જ કલરની છે, અંદર આજુબાજુ સ્ટોન છે. જુઓ જુઓ, સ્ટારફિશની બાજુમાં એક નાની ફિશ પણ છે, વ્હાઇટ એન્ડ બ્લેક કલરની. કેટલી સુંદર છે, મજા આવે જોવાની. હા, સરસ. અરે વાહ, સો ક્યુટ. કેટલી ફાઇન છે, વ્હાઇટ છે, એમ મોટી છે, મોં ખોલીને એર લઈ રહી છે કે પછી પોતાનું ફૂડ લઈ રહી છે? હા, જુઓ હવા લઈ રહી છે, પણ કેટલું સરસ મોં ખોલીને આપણને જોઈ રહી છે, એકદમ જીવંત. કેવી માછલી લાગે છે? એકદમ જીવંત, જાણે આપણને જ જોઈ રહી હોય. સુંદર છે ને? આ બધું જ આપણા સુરતના માછલીઘરમાં છે. મારી સાથે આવશો ને તમે જોવા પછી? ચોક્કસ. કોણ કોણ આવવાના છો? હાથ ઉપર કરો જોઉં. વેરી ગુડ. ચાલો આગળ જઈએ. જુઓ આ પણ સ્ટારફિશ છે. નીચે જમીનમાં ચાલી રહી છે, પાણીની અંદર જ, પણ નીચે રેતીમાં છે. પાણીમાં જે રેતી હોય ને એની અંદર છે. સરસ મજાની છે ને? ચલો આગળ. બેસ્ટ એક્વેરિયમ ઓફ ઇન્ડિયા, સુરત, ઇન્ડિયા. આ એક્વેરિયમને જે સુરતમાં આપણે ત્યાં આવેલું છે ને જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ, એ આ એક્વેરિયમ એટલે કે માછલીઘર, એને બેસ્ટ એક્વેરિયમ ઓફ ઇન્ડિયાનું નામ મળ્યું છે. ખૂબ જ સુંદર છે આપણું સુરતનું એક્વેરિયમ. એકદમ બેસ્ટ. બધાને ખૂબ મજા આવે એવું, મસ્ત મજાનું જોવા મળે એવું, ચિત્રોથી, રંગબેરંગી કલરોથી ભરપૂર અને જાત જાતની કલરિંગ માછલીઓથી ભરપૂર. બરાબર. આગળ જુઓ. જુઓ લખ્યું છે અહીં જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ. બરાબર. અરે વાહ, કેટલી સરસ માછલીઓ છે. નામ શું આપ્યું છે ઉપર? રેડ પેરોટ અને યલો કલર. કેટલી સુંદર લાગે છે. યલો ઓરેન્જ કલરની મિક્સ માછલીઓ છે. એકદમ સુંદર, મજા આવી જાય એવી છે ને? કેટલી ક્યુટ લાગે છે. આવી બધી માછલીઓને જોવા જઈશું ને આપણે? જઈશું કે નહીં જઈશું? જુઓ જુઓ જુઓ, અહીં આખું એનું મોટું આપ્યું છે. જુઓ કેટલી બધી મોટી માછલીઓ છે ઉપર. સાથે નાનીઓ તો ખરી જ પાછી, પણ કેટલી મોટી મોટી માછલીઓ છે. હા ને? જોવાની તમને એકદમ મજા આવી જાય. શું આવી જાય? મજા આવી જાય. સરસ મજાની માછલીઓ. જુઓ, હું બધા ચિત્રો તમને ફરી બતાવું છું. અરે વાહ, સો ક્યુટ. બરાબર. ચાલો, તો મને આજે કોણ કહે છે કોને આ જોવાની બહુ મજા આવી, માછલીઘરની મુલાકાત લેવાની? યસ, બધાને આવીને? ચાલો, તો હવે મેં તમને આના માટેનું એક અનુકાર્ય પણ આપ્યું છે. બરાબર. હું આ વિડીયો પણ મૂકીશ, તમને વર્ચ્યુઅલ મુલાકાત પણ કરાવીશ અને સાથે અનુકાર્ય પણ મૂકીશ. અનુકાર્યમાં શું હશે? જે પણ મેં વિડીયોમાં તમને સમજાવ્યું એને લગતી પ્રશ્નોત્તરી હશે. નાના નાના મજા આવે એવા પ્રશ્નો હશે. તમે એના ઉત્તર આપશો ને? ચોક્કસ. વેરી ગુડ. બરાબર. તો આજે આપણે શાની મુલાકાત લીધી? જગદીશચંદ્ર બોઝ ફિશ એક્વેરિયમ. ક્યાં આવેલું છે? સુરતના અડાજણ વિસ્તારમાં, પાલમાં. બરાબર. આરટીઓની પાસે. બરાબર. ચાલો, તો આજની આપણી આ મુલાકાત પૂર્ણ થઈ. હું આશા રાખું કે તમને આ જોવાની બહુ મજા આવી. થેન્ક યુ.